મેડિકલ શોપ પર જઈ કોન્ડમની ખરીદી શરમજનક લાગતી હોવાના કારણે આ સુરતના બે મેકેનિકલ એન્જિનિયરોએ કોન્ડમ વેન્ડિંગ મશીનની શોધ કરી છે, જેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. QR કોડના માધ્યમથી જે તે વ્યક્તિ ડિજિટલ પેમેન્ટ કરી આ મશીન થકી 24 કલાકમાં ગમે ત્યારે કોન્ડમની ખરીદી કરી શકે છે. ગુજરાતમાં પ્રથમવાર સુરત શહેરમાં કોન્ડમ વેન્ડિંગ મશીન સ્થાપિત કરવામાં આવ્યું છે. આ મશીન ડભોલી 4 રસ્તા પર શ્યામ મેડિકલમાં લગાવવામાં આવ્યું છે. સામાન્ય રીતે લોકોને સેનિટરી પેડના વેન્ડિંગ મશીન અંગે સાંભળ્યું હશે અથવા તો જોયું પણ હશે, પરંતુ સુરત ગુજરાતમાં સંભવત પ્રથમવાર કોન્ડમ વેન્ડિંગ મશીન સ્થાપિત કરવામાં આવ્યું છે. સાંભળીને આશ્ચર્ય થશે, પરંતુ આ વાત સાચી છે. રાંદેરના ડભોલી વિસ્તારમાં એક મેડિકલ શોપ બહાર આ વેન્ડિંગ મશીન લગાવાયું હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોવાના કારણે લોકોમાં ચર્ચાપાત્ર બન્યો છે. બે મેકેનિકલ એન્જિનિયર જીગર ઉનગર અને ભાવિક વરા દ્વારા આ મશીન બનાવવામાં આવ્યું છે. વર્ષ 2019માં સુરતની ગાંધી એન્જિનિયરિંગ કોલેજથી તેઓએ મેકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે. બસ હું તો એક બહુ સારી રીતે જોઈ શકું છું, કેમ કે હાલમાં જો વસ્તી ગણતરીના હિસાબે જે ચીન વર્લ્ડમાં પહેલો નંબર હતો વસ્તીમાં, તો એનો વિક્રમ તોડ્યો છે ભારત સરકારે. અને આપણા ભારત દેશે અત્યારે પ્રથમ સ્થાન મેળવ્યું છે વસ્તી ગણતરીમાં. અને તમે જુઓ તો વસ્તી કૂદકે ને ભૂસકે વધી રહી છે. ભારત સરકારે એક નિયંત્રણનો કાયદો લેવો જોઈએ, પણ ભારત સરકાર નિયંત્રણનો કાયદો લાદવામાં એકદમ નિષ્ફળ ગઈ છે. અને આ એક પહેલ કરી છે શ્યામ મેડિકલ ડભોલી 4 રસ્તાવાળા ભાઈએ, જે એન્જિનિયરે મશીન બન્યો છે કોન્ડમનું, તે એક આવનારા દિવસોમાં આશીર્વાદ સ્વરૂપે બહાર આવશે. કેમ કે જે અમુક દંપતીઓ છે જેને શરમ આવતી હોય તો એ રાત્રે પણ આનો યુઝ કરી શકશે, કેમ કે રાત્રે પણ આ અવેલેબલ છે 24/7. અને આના કારણે જાતીય જે રોગો જે મહિલાઓમાં પુરુષોમાં છે તેમાં નિયંત્રણ લાવી શકાશે. અને હું તો પહેલ કરું છું ગુજરાત સરકારના આરોગ્ય મંત્રી અને ભારત સરકારના આરોગ્ય મંત્રીને કે આ જે ભાઈએ મશીન બનાવ્યું છે તેની ચકાસણી કરો અને આવા જ મશીનો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રએ સ્થળે સ્થળે મૂકવા જોઈએ. હા, ઇન્ડિયામાં ડિજિટલ પેમેન્ટ સ્વીકારતું કોઈ મશીન હોય તો આ ફર્સ્ટ ટાઈમ છે. આ પહેલાં કોઈન બેઝિસ પર મુંબઈમાં કે સાઇટ મૂકેલું 2008ની આજુબાજુ, પણ ફર્સ્ટ ટાઈમ ડિજિટલ પેમેન્ટ સ્વીકારતું કોન્ડમ વેન્ડિંગ મશીન ફર્સ્ટ ટાઈમ મૂકવામાં આવ્યું છે સુરતમાં મારા મેડિકલ સ્ટોર શ્યામ મેડિકલમાં. કોના દ્વારા મશીન મુકાયું અને કઈ રીતે લોકો આવી રહ્યા હતા? આજથી લગભગ એક વર્ષ પહેલાં બે મારા એન્જિનિયર મિત્રો ભાવિક હોરા અને ગૌતમ ઉનાગર, એ બંને એન્જિનિયરિંગ SS ગાંધી એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા હતા. એ લોકોએ મને આવીને એનો વિચાર રજૂ કર્યો કે તમારે તમારા કાઉન્ટર ઉપર તમારો પર્સનલ એક્સપિરિયન્સ આ વિશે શું છે. તો મેં એમ પર્સનલ શેર કર્યું કે આ કોન્ડમ લેવા આવતા વ્યક્તિઓ શરમાય છે કે અચકાય છે, બોલવામાં ખીચખીચાટ અનુભવે છે. તો એ લોકો કે આનું સોલ્યુશન આપણે લાવીએ, તો મેં કીધું કઈ રીતે? તો કે અમે આવો આઈડિયા રજૂ કર્યો છે કે ડિજિટલ પેમેન્ટ સ્વીકારીને એમાંથી કોન્ડમ બહાર નીકળે ATM મશીનની જેમ. મેં કીધું વાંધો ને, તમે ઇમ્પ્લિમેન્ટ કરો, આપણે તમને મૂકવા દેશો અહીંયા. અચાનક 15 દિવસ પહેલાં અહીંયા આવ્યા કે અમારું મશીન કમ્પ્લીટ છે, આપણે એક ટ્રાયલ લઈએ. પછી મારી પાસેથી થોડા સેમ્પલ્સ પેકેટ્સ લઈ અને લોકો ટ્રાય બી કરી, અને ત્યારબાદ આપણે ત્યાં ઇન્સ્ટોલ કર્યું 19 એપ્રિલ 2023 રોજ. અને અત્યાર સુધીમાં એક બી એરર નથી અને કમ્પ્લીટ મશીન ચાલે છે. લોકોને ખૂબ શું કહેતા, ખાસ કરીને કોન્ડમ લેવામાં એક શરમ અનુભવતા હોય એના માટે મશીન આ ડભોલી વેડ રોડ પર કદાચ પ્રથમ કઈ રીતનો અનુભવ? મારું ફર્સ્ટ કહેવાનું થાય છે કે હમણાં થોડા દિવસ પહેલાં ન્યૂઝ પર આપણે જોયું હશે કે ચાઇના કરતાં આપણે ઇન્ડિયા વસ્તી વધારામાં આગળ વધી રહ્યું છે. આપણે વસ્તી નિયંત્રણ કરી શકીએ એ માટે બી આપણે કોન્ડમ યુઝ કરવું જોઈએ. શરમ સંકોચ મૂકી અને ATM મશીન એટલે તમારું પ્રાઇવેટ થઈ ગયું. તમે તમારી રીતે જ્યારે બી 24 અવર્સ ઓપન છે, તમારી રીતે જ્યારે તમને અનુકૂળતા હોય ત્યાં પરચેસ કરી શકો છો. બ્યુરો રિપોર્ટ, ઇનાયત મંસૂરી, સુરત.